આજની રેસીપી ઠંડા વાતાવરણમાં ખાવાની ખૂબ મજા આવે તેવી બનવાની છે. એન્ડ ખાસ વાત તો એ છે કે બાળકોથી લઈને મોટા વડીલો સુધી હર વ્યક્તિને ફેવરિટ બની જાય તેવી. એન્ડ ગુજરાતી હોય તો મીઠી વસ્તુ તો પસંદ જ હોય. તો રેસીપી આપણે એકદમ પરફેક્ટ મેજરમેન્ટ સાથે બનાવીશું. તો શરૂ કરીએ. તો જેમના માટે 1 કપ જેટલો મેં ઘઉંનો કરકરો લોટ લીધો છે, જેમાંથી ભાખરી બનાવીએ, લાડવા, લાપસી બનાવીએ તે લોટ છે. તમે ભાખરીનો લોટ ના હોય તો તમારે અડધા કપથી પોણા કપ જેટલો ઘઉંનો રોટલીનો લોટ અને 4-5 ચમચી જેટલો રવો આ રીતે મિક્સ કરીને લોટ લેવો. હવે જે કપ કે જે વાટકીથી લોટ છે તે જ કપ કે તે જ વાટકીથી 1 કપ ઘી અને 1 કપ દેશી ગોળ સાથે 2 કપ જેટલું સાદું પાણી, મતલબ લોટ, ઘી અને ગોળ સરખા પ્રમાણમાં છે અને પાણી છે તે ડબલ છે. આ રીતે પરફેક્ટ મેજરમેન્ટ સાથે આપણે હલવો કે શીરો બનાવીશું તો એકદમ મોંમાં જતાં ઓગળી જાય તેવો નરમ બનશે. હવે ગોળ અને પાણી બંને એક તપેલીમાં મિક્સ કરીશું, જેથી આપણે ગોળનું પાણી તૈયાર કરી શકીએ. હર ગુજરાતીઓ ગોળનો શીરો બનાવતા જ હોય છે, પણ બધા જેથી આપણો લોટ તળિયે બેસી પણ ના જાય અને બિલકુલ ખરાબ સ્મેલ આવે પણ નહીં. થોડો લાઇટ ગોલ્ડન કલર ઉપર આવે ત્યાં સુધી આપણે ધીમા ધીમા ગેસની ફ્લેમ પર શેકશું તો અંદર સુધી લોટ આપણો શેકાઈ જશે અને પરિણામે આપણા શીરો છે તે દાંત
ઓલમોસ્ટ આપણો શીરો હવે તૈયાર થઈ ગયો છે. 1 થી 2 મિનિટ જેવા સમયમાં જ આ બધું જ બેઝ ભેગું થઈ ગયું છે અને કડાઈને પણ હવે છોડવા લાગ્યું છે.